મારા બાબા મલિયા બાપુજીની દિલ્હી મળે મને કુંડની નામની કંસારીઓની આનલિયા બાપુજીની બાપુજી દેવી પણ તંબોરો મારે ધાલાની ધણિયા દેવી મેં માગવું હોય તો શું મંગાય માયા ધન દોલત કેવી કલાકી માને પણ માનતા આવડે ને
ઘણા બુઆ દેવી પાસે વાત મળે મન ગરીબી મને ગરીબી દેજે મને દુઃખ દેજે મારા બાપ બાકી હાથ મળે અને બેટા જો હાથે આવીને બીનો થશે તેને મને આદરિયા બાકુજીને જીવને ખોય મારી મોરબી ના ગામની દેવી મારા બાપ જોધિયાની દેવી મારી માં પોતરી ના પડ્યા ભાગલાની દેવી મળે ઓહો બાપ મળે હે મે રાજુડે આ દુનિયામાં બહુ દુઃખ હોય છે બહુ દુઃખ સહન કર્યા પણ કોઈ મારા યાહુડા એ લુસ્યા નહીં તારી સિવાય મારી જોધિયાની દેવી તારી સિવાય મારા આહુડા કોઈ નો લુસ્યા હો પણ મારા રાજુડા નબળો નિહાપો નાગમાં નબળો નિહાપો નાગમાં જોધિયાની દેવીને મનો લાગ
પાછી પડી જાવ અંતર એકલા જો હોને ઝૂપડા નો બનાવી દઉં દીદી મને જો જોરા ભાગલા આવી ને આમળે મોરબીની જગ્યામાં બેઠા તો રાજા કરી નો ફેરવું એ દીદી જોજીની દીદી પોતની દીદી કોઈ કોઈ બા પણ મારી બુગરિયાની મારી વાળવાટી દાના વગર ધર્મ નો મળે કસોટી વગર ધર્મ નો મળે આજે મેં અહીંયા કહીને વાત કરી છે રાકેશભાઈ કાલે મેં ખારા પાઠમાં હતા મીઠા મેળવવામાં દુનિયાને ખારો પાઠ કહે છે પણ હું મીઠો મેનામણ કહું છું ભાઈ સુલેવા કે ન્યા જઈ માતાજીના ભુવા માતાજીના પઢિયા કે જોવા સાંભળો ખાલી એક સુસિયા વસ્તી ના લઈ જાય પછી ભૂવો ખાવા પીવાનું બંધ કરી દે મળે તું બેઠા આજ તો મારી વસ્તીનો કદાચ ને કણુકો લઈ ગયા અને કાલ તો મારી વસ્તીમાં તો હેરું માંડે તો મારી તો બેઠી બેઠી જોતો ખરી ને ખાય ખરેખર મિત્રો ખાલી રૂપિયાની ધાણા ભાજીમાં દેવી આવી નીકળી રૂપિયા 2 રૂપિયાની ધાણા ભાજી લઈ ગયા ને અને થપાટ નો ઘા ખાતા ગયા ને અને દેવીમાં તો ઓળખતો આવ્યો મારી દેવી એ મારા બાપ વાલેની મારા ગરીબ બસરાની ઘટતી આવે મારા બાપ આ દાબી જ લઈ તું બેઠા મારી વસ્તીમાં ધાણ ઘટતી આવે અને પછી ધાણ ઘટતી આવી જાય અને ભવાની અને દેવી મારી વસ્તી પર મારો હાથ પડે ને અને દુઃખના વાદ વીખી નો નાખું ને એ દેવી મને વિહળીને મને ખાતે મારી ઉભી ગઈ ને ઓ જદી મારી વસ્તી દેશ જાય વિદેશ જાય
અને બેટા બધી ઘડીઓમાં મારી વસ્તીમાં દુઃખ આવે અને મને ભવાની દેવીને હાથ પાડે અને બેટા જો આવીને ભેગો તમે મારા બાપ આદા બીજલની દેવી મળે જેણે જેણે દેવીને કીધી કરી જેણે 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 દેવીની કીધી કરી જેણે જેણે ગરીબી રાખી એના બાપુજી દુઃખ આવે રોતો નહીં મારી વસ્તીને કહેજે મને રોતા નો જમાડે પણ મારી વસ્તી મારાથી નહીં સાની રે હે મારાથી સાની કે મને હું કેમ રાખીશ મારી વસ્તીનું કેમ સમજાવીશ તારા સમજાવી પડશે મારી વસ્તીનું તારા સાના રાખવા જોઈએ તમારું આહુડું પડે તો હોટેલની મારી પાસે ફોન નહીં લખને મારું ક્યાં જાય છે પણ જ્યારે આમાં કોણ કેસે નોખા પાડું છે એક વનના ઝાડવા છે મારા બાપ અમારા દીપકભાઈ એક વનના પણ અમારા નાના નાના ભોળા પાડવાએ અહીંયા આવું હતું ને રાકેશભાઈ વસ્તુને સમજાવતા હતા
બહુ રોતા ને હો હું કેમ મારા નવ ઘડિયાને મારી વસતીને સારા રાખી મારે કેમ કરી જાવું મારી દેવી મારા પણ મારી ભવાની દેવી આપણે આવી છો મને રસોડિયાની વસ્તી માંગી લ્યો તમે કયો નો કરી દઉં તમે કયો નો કરી દઉં નો ઓળખો થાય તારા ઓરતા નો થાય તઈ મેખના ઓરતા કરી આમ જોતો ખરી મારી દેવીની કેટલી કરજો તો તમે કેમ ન કરો તમને ભગવાન ભાષા મેળવી લેવો અને દેહ વિદેશમાં લઈ જઈ મારી માથે અને જે આવ્યો તો પાછા નો લેનો તો મને હાથ કસોટી આવે આશાનો દુઃખ આવે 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 તમે દેવી ના થાવ ને એટલે દુઃખ સહન કરવાની તૈયારી રાખજો એમ નામ દેવી નથી મળતી બાકી જો ખોટા હોય ને બધા દેવી નો થાય એને દેવી કાઈ ન કહે શું લેવા ઘણી જગ્યાએ અમે પ્રોગ્રામમાં જતા હોય અમને ખબર હોય દેવી એક ઘડી ઊભી ન હોય આવી બધી ભક્તિ પણ આ દેવી ને કઈક મારી હાલ મારે ખાઈ જાય ખાઈ જવું પડે પણ મારી નાયક દેવી ને ગતિ મેળવવી હોય મારી તો એને ગરીબી બતાવવી પડે દેવી જમી તો જાય પણ કહળા હાકવું નો હાકવું દેવીના હાથમાં હોય સાંભળો દેવી કેવું હોય માથમાં દેવી આવીને ઉભી રહી જાય પછી મારી નાગી હોય ને એ મારી અધારે ખાઈ લે કાલ તારે જી કેવું હોય કોઈ છે પણ એમાં હાસા મારા જેવી હાથ જેને જીવ દેવા તૈયાર થઈ ગયા એવા આપણા દેવી સમાજની માલિકા જેનું નામ લેતા સબળ કરો રૂમાળા બેઠા થઈ જાય મારા બાપ પાલવ જેવું ઝાડવું ન મળે શેલી ઘડી આવી શેલી ઘડી આવી તો દેવીનું નામ મેલ્યું નહીં દેવીનું નામ નો
માનવા મળ્યા દેવી એટલું કીધું મને તારે આવું કરું તું તો મને પાલવાને તમારી નાતરી મારી પાસે જાય કબલા હાસો હોય ને એને દેવી બતાવવી પડે રોજાર જવા દઉં તેની મારું કરે દેવી મને ભવાના કરાવ્યા માનવાની દેવી મીઠાની ખાયું મારા બાપ દેવજીની દેવી મને ભવાના નવરંગા માનવાની દેવી મારી વસ્તી મને નાચનો ટોપો મારે અને મારી પેઢીનું પુંજો લાફા તમને દેવજીની દેવી મને ખોટ લાગે બહાર
આ જૂની જગ્યા પડેલ પોડું પણ મને છેતરતી નહીં હો. તારી કીધી કીધી છે અને મેં એક વનના ઝાડવા સહી મળે હતું એ તો વ્યાજ છે મારા વાલા એ કોઈ જાવતે એને મજૂર દીધા મારા સલા क्या ऊंचे दीदी मारा बाप जय सिंह ની ટીવી સનાભાઈ કહેતા હતા કે ભાઈ આપણું કોઈ રહ્યું ને આપણું કોઈ મોદા આવો તો ખરા મારી જગ્યામાં તમે વસ્તીને તો રોતા સાસા નો રાખો ને અને બેટા તમને ઓળતો સમય આયતા બેટા એક આવડામાં તો હિસાબ ન કરી દઉં ને પણ મારે આટલી હતી આવો મારા પડેલ પૂરે મારી વસતી મત આપો નમો રાખો પણ મળે છે જો જે રોતા નાખતી કાંટો લાગો
હાલે એક દેવી વગર ભાઈઓ વગર નથી આવતો મેં ભાઈઓ હાટું દઈ મારી દેવી હાટું દઈ હું નથી જાતું કરી મારી કેટલી કરી અને મારી કીધી ઘડી જો માંગણી મૂકન તો ન પાડી એમ તો તમને તને ખબર છે પણ મારી દેવી હાડની ખાનું કરી મને કોઈ દે મને સપને સુખ મળ્યું નહીં મને કોઈ દે મને અખની ગરી મળે નહીં હા મળે પણ મારી વસ્તીનો વેગળો જયારે મંદિરે ડોલવા મને ને તારી પાસે એટલું માંગી છે સાંભળ પણ દેવી કાન ખોલીને સાંભળે ને આ માયા લેવા તારો પૂજાપો નથી કરતા પણ મારા પૈસા મારી વસતીનું વેદનું એ જાત મદદરિયા સમય એવો આવે ને ભાઈ તે વસ્તીને સમજાવીને અઘરી થઈ જાય વસ્તીને સાના રાખવા ને એ ભુવા પર્યાને અઘરું થઈ જાય મને ખેલા ક્યાં પ્રવાદ જો જાવું છે દેવીની જગ્યામાં નવગણિયા એ સાહેબ ફોટો લઈને હાલતો છો ને એના કાલ જ્યાં ફાટી ગયા તો મને હું નહીં આવું ભાઈ હું કેમ કરી આવું કેમ મને રોતો એ ફોટો લઈને દીકરાનો હાલતો થયો આમાં બધા સોળવાઈને દેખાય હા સાહેબ કાલજા ફાડી જાય ખાલી મોઢમાં ફોટો છે ને ઓહો મને બધું દેખાય છે મારું કહું નથી દેખાતું પણ વસ્તી ખાતું કરીને તો મેં આગળ ખાલું કરી નાખી છે બેટા રવા દો મને જેલ સિંગની દીવીને મને રોતા તમારો તપસ્વી મારી દેવીની કીધા આવી આવો અને માગણી મુકન જો પૂરી ન પાડે તો તમને પાણીની હેલ્યું પડતો હતો ગામના ઢોરા સારતો હતો અડાણે દેવીએ દીવ આવ્યો એવડી ગરીબી ભૂલતા ને આવી ગરીબીનો જો
હિસાબ ન કરી દઉં ને તો ભગવાનની દીકરીને ખોટ પડે કા? આ કોટડાની જગ્યામાં મારી વસ્તીમાં કોઈ મેખો જાગી જાય અને કોઈ રાવા જાગી જાય અને વગર વાગે થપાનો ઘા કરી જાય અને બેટા તું અમરિયો 10 દિન પ્રશાસનનો લોટ હોય દઉં ને પેટ ભલા મારી બા આઈ લોકીના રતનની દેવી ધારણા છે ને એ મોટી દેવી છે જે દુનિયામાં ધારણા રહી ને એ દેવી છે ઉતાવળે કાંઈ કોઈને મળ્યું નથી મળવાનું જેને જેને ધારણા ન રાખી એક બે જલ્દીનો ઉધાર કરે અને દેવી નું આવે પણ બીજે દોરાવા હોય જાય આ દેવીને મૂકીને બીજી દેવી પાસે જાય અને ધારણા વહી પછી દેવી વહી જાય પણ જે ધારણા રાખી બેઠો હોય પણ દેતો તું બાકી જગતમાં બીજા દેતો મારો હલ કરવો છે જો આખને માની માસ હો અને જો તને દયા નહીં આવે તો બીજી માનો કોઈથી દયા નહીં આવે જો એક માવથી મળતા તો બેઠા ન કરું ને લોણગા દીધી
મહેમાન છે ભાઈ. આ બધા રહ્યા ને બધા ભાવના મહેમાન છે. હા મગર મહિનામાં બે ત્રણ ત્રણ ચાર ચાર વખત નિવેદ હોય. આ ભાઈઓ આવ્યા છે ભાવના આવ્યા છે. નગર ખાલી માતાજી ખડા થાય ને દર્શન કરીને વહી જાય. અને મને એ કીધું ભાઈ કે જ્યારે આ કોટલાની જગ્યામાં દેવી જમવા ઉતરે ને ભલે નોખા બુવા પડ્યા હતા પછી વાંકાને રહેતો હોય તો ભલે રાજકોટ રહેતા હોય તો ભલે મોરબી રહેતા હોય તો ભલે અને કાંઈ કામ આવ્યું હોય તો ભલે પણ દેવી જમે એટલે એક છોડવાનું આવવાનું તાલી રાખવાનું. શું લેવા કે કોઈની માથે અણઘડતી ન આવે. બાર ભાઈની દેવી છે ભાઈ. બાર ભાઈની દેવી છે. હજારો પંખીડાનો મારો છે પણ ભલા માણસ તો એ ભણતરમાં તો ભૂલ બોલવા દઉં ને તેથી તો મને ભવાનીની દેવી મને કોઈ થાય નહીં. એટલે અમારા દીપકભાઈ અહીં આવીને વિધાન મને બહુ ગમ્યું ભાઈ. છેલ્લા તો ગમે એમ કહેતો એક વનના ઝાડવા છે ને એક લોહી છે એવો ભાઈ હોય ને કે શું એવો ભાઈ હોય ને એ ખાલી એક આફડું પાડે ભલા મને ભાઈ થી રહેવાય નહીં. પણ એવી કમાઈ પડી હોવી જોઈએ, એવી એને બંદગી કરી હોવી જોઈએ. અહીંયા રાકેશભાઈ ક્યારેક વાત કરતા હોય અને આ ઘણી વખત અહીંયા પ્રોગ્રામમાં આવીને મેં કહી કે હાફ રૂપિયા લેવા આપણે ભાઈ ભાઈ નથી કરતા. સૂર્યા જેવો ભાઈ તો જગતમાં થાય નહીં સાહેબ. હું તો કદાચ રહીશને ત્યાં સુધી કહીશ મારે એને મારાથી કાંઈ જોતું નથી સાહેબ. ઘણું આપ્યું છે મારી ભવાનીની દેવીએ અને મારી બાપુજીની દેવીએ ઘણું બધું આપ્યું છે સાહેબ. અમુક માણાની એવી કમાઈ પડી હોય ને ભાઈઓ હાથથી જુદી ન બોલાયો. કોઈ ભાઈ રોતો હોય ને કોક માના ભાઈ હાથું થઈને ખેતર ખોડ આપી દે, બાપની મિલકત આપી દે, પણ સૂર્ય તો દીકરા દે દીધા છે. ભાઈ હાથું તને દીકરા દીધા સસા એને દુઃખ સતાય ને દુઃખ એના બસડા જોવે બસડા હું કોને કહીશ સતાય મારા ભાઈઓને કહું છું ઉપાધિ કરો માં. બાપની દીવી બેઠી છે તો બધી વસતીને મારી વસ્તી માંગણી મેં તમારી વસ્તી માંગણી પૂરી ન કરી તો તમને હાથીની દેવી ના આમના દુઃખ છે ને એવું દુઃખ તો દુનિયામાં કોઈને પણ સતાય દેવીનો થઈને બેઠો મારે જીવું તા સુધી આ ખોળિયામાં તારું નામ નહીં જાય. મારા બાપ રૂપલા વદેશીની દેવી ભલા મારા વદેશી બનવું પડે
હદે મન દુઃખ ગઈ ત્યાં મારી દેવી મારી નવગણના નેતા વાળી મારા બાપ છોડવા લાદવાની દેવી સુડ એક વેરાગથી આધીન છે દેવી રાગથી આધીન છે અને દેવી એક વસ્તુના આહુડાથી આધીન છે પિતળિયો એ પાવો રતની પિતળિયો પાવો પિતળિયો પાવો જો કોઈ દેવી વિરાગને મોઈ જાય ને રાગને મોઈ જાય ને મારી ખાનીવાની ખોડિયાર મારા બાપ મદનસિંહ નો મેળો સાંભળતી હતી
દેવી મેણા સિવાય જાગે નહીં. મેણું લાગી જાય ને તો દેવી જાગે. આના કુળમાં પેલા મારી માં બેહોરી, પણ મારા બાપ હાલના ધાપો હતો અને મારી નાયકની દીવીમાં વાયક આવ્યો. લાકડીના ઠેકે ઠેકે હાલ્યા જતા, લાકડીના ઠેકે ઠેકે હાલ્યા જાય. એમાં જગત વાત કરતી હતી ભાઈ કે આલા મોહાલે ક્યાં દેખાય છે કે દેવીના નિવેદમાં જાય છે, પણ પગમાં ઠેસ વાગી ને એટલે ઓરવો આવ્યો. ક્યાં વહી ગઈ મારા બાપ આલાની દેવી, મારા બાપ આલાના બાપની દેવી. મને રણની રણુકારી આવીને ઉભી રહી. ખમા મારા ત્યાં દુનિયાની મારી પાસે પોતાનું ચાલ્યું બાવડું રેડું મૂકીને વહી જાવ ને તેને મને રણની દેવી મને ખોઈ લાગે. મને